તો હેલો મિત્રો, કેમ છો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા લાઈફસ્ટાઈલમાં. તો જોઈએ આજે આપણી એકાદશી છે, તો જે લોકો ઉપવાસ રહે છે એના માટે પણ ચાર્ટ જોઈએ આજે, અને જે લોકોને ઉપવાસ નથી એના માટે પણ ચાર્ટ જોઈએ. પણ આજે હું રસોઈથી નહીં કહું, આજે હું તમને બોલીને કહી દઈશ. અને આજે હું આવી છું મારા મમ્મીના ઘરે 2 દિવસ રોકાવા માટે, 11સ કરવા માટે. તો ચાલો, કાલથી તો રેગ્યુલર આપણું ચાલુ થઈ જ જશે, પણ આજે મારે 11સ છે તો આજે મેં કોઈ જાતની રસોઈ નથી બનાવી. તો એટલા માટે હું આજે તમને બોલીને કહીશ, તો એ પ્રમાણે પણ તમે લઈ શકો છો. તો ચાલો જોઈએ. તો મિત્રો, આજે છે 11સ. એક દિવસ હું અગાઉ ચાલુ છું એટલે મારી થોડીક પાછળ આવે. તો 11સ માટે છે ને, જે લોકો ઉપવાસ કરતા હોય ને એના માટે કે તમે શું ડાયટ ચાર્ટ તમારો હોઈ શકે. તો જે લોકો ઉપવાસ કરે છે ને સવારમાં છે ને ફ્રૂટ લઈ લેવું, કોઈ પણ દૂધ પી શકાય, ચા દૂધ પી શકાય, પછી રાજગરાની ભાખરી કરીને લઈ શકો, સવારમાં થેપલું એનું કરીને લઈ શકો, બપોરે મોરૈયાની ખીચડી લઈ શકો, અને સાંજે કોઈ પણ ફ્રૂટ લઈ શકો. અને ફ્રૂટમાંથી જે જ્યુસ બને ને, મિલ્કશેક છે આપણે અત્યારે, પછી કોઈ બી ફ્રૂટ હોય એમાં આપણે દૂધ એડ કરી અને મિલ્કશેક જેવું બનાવીને પણ લઈ શકો. જે હતો આ ઉપવાસ રહેતા હોય એના માટેનો ડાયટ ચાર્ટ છે. અને જે લોકો ઉપવાસ નથી રહ્યા એના માટે તો સવારમાં તમારે પોહા લઈ લેવાના છે, અને બપોરે તમારે છે ને વઘારેલી કઢી અને ખીચડી લઈ લેવાની છે. વઘારેલી ખીચડીમાં આપણે બટેકું એડ નથી કરવાનું, સાથે સલાડ લેવાનું છે, 1 ગ્લાસ છાશ લેવાની છે, અને રોજની જેમ સિઝનલ ફ્રૂટ લેવાનું છે. અને સાંજે જમવા ટાઈમે અડધો બાજરાનો રોટલો અને લીલોતરી કોઈ ભાજી લઈ શકો, જે આ લોકો ઉપવાસ નથી રહ્યા ને એના માટે. અને આપણે આગળ જોશું વિડીયોમાં કે આપણે છે ને કસરત બતાવેલી છે, તો વિડીયો એન્ડ સુધી જોજો અને સ્કીપ ન કરતા. જેમાં હું ડેઈલી રૂટીનમાં કસરત કરતી ને એ છે. અને પછી તમે એવી કોમેન્ટ કરજો તો આપણે સવારમાં લાઈવ પણ એવી કસરતો કરશું ચાલુ, જેથી તમને બધા એનાથી થાય. કેમ કે ઘરે એકલા હોય તો કદાચ થાય ન થાય, એ કંટાળો આવે. તો જો બધા સહમત જાજા થશે તો આપણે લાઈવમાં કસરત કરીશું, બરાબર છે? તો તમે કોમેન્ટ જરૂરથી કરજો કે તમારે શું કરવું છે. બાકી ઓલરેડી મેં કસરતનો વિડીયો આમાં બતાવી દીધો છે, તો આગળનો જે આવશે ને તે કસરત છે, તો તમે છેલ્લે સુધી જોજો. હાલો મિત્રો, કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા લાઈફસ્ટાઈલમાં. તો આજે હું તમને જણાવીશ કે ચાર્ટ સાથે જે કસરત કરી હતી ને મેં એવડ્યું તે એ મારો અનુભવ તમને જણાવીશ. છે ફૂલ બોડી એક્સરસાઇઝ છે, જેનાથી તમારું છે ને ફૂલ બોડીનું વર્કઆઉટ સારું થઈ જશે. તે તમે ઘરે બેઠા છે ને સારું એવું વજન તમારું ઘટાડી શકશો. તો ચાલો જોઈએ. તો શરૂઆત આપણે છે ને 1 મિનિટ સુધી છે ને આપણે એવી રીતના ધીમે ધીમે જેમ ચાલતા હોય ને એમ કહેવાય ને બોડી ગરમ થાય થવું જોઈએ, એ પ્રમાણે આપણે કરવાનું છે 1 મિનિટ સુધી. જો આવી રીતના પગ આવી રીતના એટલા ઊંચા કરી અને વાળવાના છે, અને હાથને આમ આગળ આપણે એમ ચાલતા હોય કે નહીં દોડતા હોય એવી રીતના 1 મિનિટ સુધી કરવાનું છે. અને પછી છે ને તમારે નોર્મલી 100 જમ્પ કરવાના છે, જે હું ડેઈલી કરતી ને તે. તો તમે છે ને આવી રીતના છે ને 100 જમ્પ કરવાના છે. જમ્પથી પણ તમને સારું રિઝલ્ટ મળશે. અને જો તમે જમ્પમાં કરવું હોય ને તો જમ્પિંગ જકાસ આવે ને 1 2 3 4 5 6 7 8 9 10 આવી રીતના પણ તમારે 100 કરવાના છે. તો 3 એક્સરસાઇઝ થઈ આપણી. તો એનાથી છે ને આના કરવાથી બહુ સારો ફાયદો થાય છે. તમારે રેગ્યુલર છે ને 100 તો કરવી જ જોઈએ. એનાથી છે ને હાથનો અને આ જે પગનો ભાગ છે ને એ પણ ઘટે છે. તો હવે આપણે છે ને હાથની કસરત થોડીક જોઈએ. હાથમાં એક છે ને હું કસરત કરતી કે આગળ તાળી પાડવાની અને હાથ પાછળ જાય ને તો એ તાળી પાડવાની. અત્યારે તમને છે ને આમ હું જે બતાવું છું ને એટલે થોડું ઓકવર્ડ લાગશે, પણ તમે ફાસ્ટ કરશો ને એટલે અનુભવ થશે. એનાથી છે ને હાથનો આ ભાગ અને છાતીનો ભાગ ઓછો થશે. તો ચાલો જોઈએ. આગળ પાછળ તાળી પાડવાની છે.
100 વખત કરવાનું છે. મતલબ આ 1, આ 2, આ 3, આ 4 એવી રીતના. અને આગળ પાછળ ગણો ને તો 200 વખત થશે. અને આગળની તાલી એક જ ગણો ને તો 100 વખત થશે. એવી રીતના 100 વખત કરવાની છે ડેઈલી. જે લોકોને હાથનો અને છાતીનો ભાગ ઘટાડવો હોય એને. હજી એક વખત જોઈ લો. ઓકે, હવે પેટનો ભાગ જેને છે, પેટનો ભાગ ઘટાડવા માટે તો નોર્મલી ઊભું રહેવાનું છે. અને પેટનો ભાગ મારો ઘટાડવા માટે હું એક આ કસરત કરતી અને એક સૂતા હું તમને બે બતાવું છું. તો આ કરવા માટે છે ને આપણે એને પણ 100 વખત કરવાનું છે. એટલે 50 વખત આ પગથી અને 50 વખત આ પગથી એવી રીતના. બરાબર છે? તો ચાલો જોઈએ. અને હાથ પણ સાથે સાથે આપણે કરશું એટલે હાથનો ભાગ પણ આપણો ઓછો થાય. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20. બરાબર છે? અને બધાએ છે ને એક કસરત પૂરી થાય પછી થોડોક છે ને આરામ કરી લેવો. કન્ટિન્યુ એક ધારું ન ચાલુ રાખવું. થાક લાગ્યો હોય ને તો શ્વાસને છે ને બહારની તરફ મોઢેથી કાઢીએ, થોડીક વાર ઊભું રહેવાનું, ઊંડો શ્વાસ લેવાનો એટલે રિલેક્સ જેવું થઈ જશે. થાક હશે ને તમારો થોડોક આફ્ટર એ ઉતરી જશે. બરાબર છે? બીજી છે આપણે આ સાઈડનો કમરનો જે ભાગ હોય સાઈડનો એ ઘટાડવા માટે. તો પગ આપણે છે ને બોળા કરી લીધા છે. અને આ પણ 100 હું જે પણ કસરત તમને બતાવું ને એ છે ને 100 વખત કરવાની છે. તો એક ધારી 100 વખત નહીં થાય તો 20 ના છે ને ગેપ પાડી દેવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20. એવી રીતના છે ને 20 ના સ્ટેપ આપણે 5 વખત કરવાના એટલે 100 વખત આરામથી થઈ જાય. એનાથી છે ને આ સાઈડની ભાગની જે ચરબી છે ને એ ઓછી થશે. આમ કરવાનું છે. ઓકે, અને એક બીજી કસરત છે જે હું કરતી તો એ છે આ 1 મિનિટ સુધી કરવાની. આમ કમરની છે. જે લોકોને કમરનો ભાગ હોય ને એ ઘટાડવા માટે. સીધું જ ઊભું રહેવાનું છે. ખાલી કમરથી ઉપરનો ભાગ છે ને એને જ આપણે છે ને હલાવવાનો છે. અને હજી એક કસરત છે સાઈડનો અને ફૂલ બોડીનો આપણે હાથનો પણ ઉતારવા માટે. તો એ છે જો આવી રીતના ઊભું રહેવાનું છે. બરાબર? પાછળ છે ને દિવાલનો ટેકો હોય ને, પાછળ દિવાલનો ટેકો એ રાખવાનો છે. સીધા ઊભું રહેવાનું છે. 1, 2, 3. પગ નથી હલાવવાના, ખાલી આપણું ઉપરનું જે બોડી છે કમરથી ઉપરનું એ જ તે આપણે છે ને મૂવ કરવાનું છે. એનાથી પગ પેટનો ભાગ છે ને એ ઓછો થાય છે. બરાબર? અને જે લોકોને આ થાઈનો ભાગ ઓછો કરવો છે ને તો એને છે ને દોરડા કૂદવા જોઈએ. અને જે મેં આ જમ્પિંગ કકાસવાળી કીધી ને એ કન્ટિન્યુ કરવી જોઈએ. તમે છે ને ધીમે ધીમે ચાલુ કરીને 100, 200 એવી રીતના કરી શકો છો, 500 સુધી. મને આનાથી છે ને સારો ફેર હતો. તો હું તો ડેઈલીની છે ને 500 કરતી. ધીમે ધીમે 100 ના ગેપમાં. શરૂઆતમાં 50 જ થતી, પછી ધીમે ધીમે 100 એટલે 100 કરીને એવા છે ને 5 સ્ટેપ કરતી. અને આ જમ્પિંગ ચકાસવાળી કસરત છે ને એ એટલી ઇઝીલી છે. અને તમારી પાસે જો બીજો ઓછો ટાઈમ હોય ને તમારે કરવી હોય ને તો એક આ અને દોરડા કૂદ છે. એ બે એવો ઓપ્શન છે કે ફટાફટ છે ને તમે પતાવી દો. અને રેગ્યુલર જે લોકોને ટાઈમ ન હોય કસરત કરવાનો કે કોઈ જાતની ચાલવાનો
તે લોકોને છે ને જમ્પિંગ ચકાસ આવી રીતના રોજના 500 અને દોયડા જે લોકો કૂદતા હોય એને 500 કરવાના છે. તો આપણે દોડે કૂદીને બતાવીએ. મારી પાસે છે ને દોડા કૂદવાનું નથી, તો આ નોર્મલી જે કપડાં સુકવવાની દોરી છે ને ઈ જ તે મેં લીધી છે. દોયડા છે ને તમારે ગણતરી કરવાના, બરોબર થાય ત્યાં સુધી તમે એને છે ને કન્ટિન્યુ કરી શકો છો. જોઈએ. પચાસ કર્યા છે મેં. તમારે ધીમે ધીમે કરવાના છે અને મેં 50 સુધી કર્યા છે. એવી રીતના હું છે ને 500 કરતી ડેલીના, કે જ્યારે આપણે છે ને ચાલવાનો કે કોઈ જાતની કસરત કરવાનો ટાઈમ ન રહ્યો હોય ને આપણી પાસે, તો તમે એને 500 કૂદી લ્યો ને તો પણ તમારું છે ને સારું એવું વર્કઆઉટ થઈ જાય છે. તો જે લોકોને પગ ને એવું દુખતા હોય ને એ લોકોએ ટ્રાય ન કરવી, અને જે લોકો સ્વસ્થ હોય, સારા પગ હોય, તો એ લોકો ટ્રાય કરી શકે છે. એક ધારો એટલું બધું કસરત કરી એટલે થોડુંક બોલવામાં તકલીફ થાય, અને આજે પાછી 11 છે એટલે જે લોકોને હાથનો ભાગ છે એ ઉતારવા માટે બીજી પણ કસરત છે. એક તો આપણે આગળ પાછળ તાલીવાળી જોઈ, અને બીજી છે ને રાઉન્ડ રાઉન્ડ ફેરવવાના છે, આગળ અને પાછળ, આગળ અને એન્ટી ક્લોકવાઇઝ અને ક્લોકવાઇઝ. ઘડિયાળની કાંટાની જેમ આગળ પાછળ ફેરવવાના છે. બંને વખત 20-20 કરવાના છે. બીજી એક કસરત છે કે હાથની કોણીને છે ને હાથને અહીંયાથી આમ વાળી ખંભા પર રાખવાના છે, અને પછી એને છે ને રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરવાના છે. આ હાથની 2 કોણી છે ને અહીંયા ટચ કરવાની છે. થાય તો કરવાની છે, પરાણે નથી કરવાની. પેલા મારે ન થાતી, હું જ્યારે કરતી ને તઈ, અત્યારે વજન ઉતરી ગયો છે ને એટલે થઈ જાય છે. ઓકે. અને બીજી એક એવી છે, આમ નોર્મલી 20 વખત કરવાની છે. એનાથી આ ભાગની ચરબી, અને તમે જોવો મારો હાથ, જે પ્રમાણે હું જાડી હતી અને વજન હતો મારો, એ પ્રમાણે મારી એટલી બધી ચામડી છે ને એ લબડી નથી ગઈ, બરાબર છે. તો તમે આને છે ને નોર્મલી કસરત કરી શકો છો. રેગ્યુલર જે કરતા હોય ને તે સૂર્ય નમસ્કાર, તો સૂર્ય નમસ્કાર બતાવી દઉં કઈ રીતના કરવાની તે. તો જોઈએ આપણે સૂર્ય નમસ્કાર. તો પહેલો છે 1 2 3 4 5 6 8 9 10. એવી રીતના તમારે કરવાના છે. હજી એક વખત જોઈ લો. 3 4 5 6 7 8 9 10 11 ને 12. ઓકે. અને એક છે કપાલભાતી, તે પણ જોઈ લઈએ. તો કપાલભાતી છે ને બેસી જવાનું છે. જેને પદ્માસન ફાવતું હોય પદ્માસનમાં, અને જેને નોર્મલ પરણાઠી વાળીને ફાવતું હોય તો એમાં, અને વજ્રાસનમાં ફાવતું હોય ને તો વજ્રાસનમાં પણ કરી શકાય છે કપાલભાતી. તો શ્વાસ અંદર લઈ પેટને ખેંચવાનું છે, પછી પેટને ઝટકો મારે ને એવી રીતના આપણે કરવાનું છે. જોઈ લો. એનાથી છે ને પેટનો એવો સારો ભાગ ઘટે છે અને ચરબી પણ ઓછી થાય છે. તો દિવસ દરમિયાન 5 મિનિટ તમે છે ને કપાલભાતી જરૂર કરજો, સારો એવો લાભ થશે એનાથી. હું રેગ્યુલર કરતી, જ્યારે હું ડાયટ કરતી ને તઈ.
અને હમણાંથી થોડુંક વચમાં મુકાઈ ગયું છે, પણ ડાયટ મૂક્યા પછી ડાયટનું કંઈ જમતી નહીં, પણ રેગ્યુલર કસરત ચાલુ રાખતી. અને 45 મિનિટ તો હું હજી ચાલુ જ છું, જે પહેલેથી ચાલતી આવતી હતી. અને ગમે ત્યાં જવાનું થયું હોય ને તો હું એવો ચોઈસ પસંદ કરતી કે હું ચાલીને વધારે જઈ શકું એમ, કેમ કે ચાલવાનું વધારે ગમે છે મને. તો ચાલવાની વધારે ટ્રાય કરું છું દિવસ દરમિયાન. તો ચાલો જોઈએ કપાલભાતી. પેટને છે ને શ્વાસ બહાર કાઢો ને એટલે પેટને અંદરની સાઈડ ખેંચવાનું છે, ઝટકો લાગે ને એવું તમે થોડીક વાર કરશો ને તો તમે જોશો કે તમે છે ને પેટનો ભાગ તમને છે ને ખેંચાતો હોય ને સ્કીન એવું લાગશે. ટ્રાય કરો. શરૂઆતમાં છે ને એ કારે નહીં થાય જાજુ, ધીમે ધીમે જ ટ્રાય કરવાની છે. એવી રીતના કરવાનું છે તમારે કપાલભાતી. અને જો પીરિયડ્સમાં હોય ને તો તમારે નથી કરવાનું સૂર્ય નમસ્કાર કે કપાલભાતી, બીજી કોઈ કસરત તમારે કરવી હોય ને તો તમે કરી શકો, તકલીફ ન હોય ને તો. બાકી પીરિયડ્સ દરમિયાન હું પણ કોઈ પણ જાતની એક્ટિવિટી કસરત કે એવું કાંઈ ન કરતી. ડાયટ ચાર્ટ મારો ચાલુ હોય કન્ટિન્યુ, પણ કસરત ન કરતી. તો તમારે કરવો હોય તમારા શરીર પ્રમાણે, તમને ખબર હોય તો તમે કરી શકો છો, બરાબર છે. અને કસરતમાં આપણે જોઈએ તો એક એરોબિક્સ છે, જ્યાં આપણે સુરતમાં તો બધા ગાર્ડનમાં સવારમાં વહેલી સવારમાં થાય જ છે ફ્રીમાં, તો તમે એ પણ જોઈન કરી શકો છો. અને ગરબા ક્લાસ છે તો એમાં પણ તમે દોઢિયા દ્વારા સારું એવી તમારી છે ને કેલેરી બર્ન થઈ જાય છે, એમાં તમે જાઓ ને તો એ પણ કરી શકો છો. તો એવી ઘણા આઈડિયા છે કે તમે તમારી કેલેરી છે ને તમને બંધ થઈ જાય. અને નવરાત્રી ગરબા ક્લાસમાં તો એવું છે કે સોંગ વગાડતા હોય ને આપણે એની ઉપર ગરબા રમવાના હોય કે દોઢિયા લેવાના હોય, તો એ તો મજા આવે એવી એક્ટિવિટી છે, તો એ પણ તમે કરી શકો છો. અને સુરતમાં જે સવારમાં ગાર્ડનમાં થાય છે ત્યાં પણ સોંગ વાગતા હોય અને એની ઉપર આપણે એરોબિક્સ કરાવે છે, તો એ પણ બહુ મજા આવે છે, તો એને પણ તમે જોઈન કરી શકો છો. તો એ કેલરી બંધ કરવાનો સારા એવા ઉપાય છે જે તમે કરી શકો છો. અને ઘરે બેઠા કરી હોય તો આ કરી શકો છો. અને પછી એક દિવસ આપણે એવો પણ રાખશું કે આપણે લાઈવ સવારમાં એરોબિક્સનો એક વખત લાઈવ રાખશું, એરોબિક્સ કઈ રીતના કરવી ને ફૂલ બોડી એક્સરસાઇઝ માટે. તો જો તમે ઈચ્છતા હોય કે લાઈવમાં આપણે કસરત કરીએ તો તમે કોમેન્ટ કરજો, તો આપણે એક દિવસ એવો પણ રાખશું. તો ચાલો, તમને જો મારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરજો. અને જો નવા હોય ને મારા ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરી દેવાનું ભૂલતા નહીં. અને મારો વિડીયો છે ને આખો જોજો, તમને છે ને તમને પણ લાભ થાય એવો છે. આપણે કોઈ વધારાની વાત નથી કરતા, આપણે જે શરીરને જે લગતી હોય ડાયટને લગતી એ જ વાત કરીએ છીએ. તો તમે મારો જેમ બને આખો વિડીયો જોવાનું રાખજો. અને ચાલો મળશું એક નવા વિડીયો સાથે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તમારા બધાનું સારું એવું વજન ઉતરી જાય એવી આશા કરું છું.